તાલીમબદ્ધ દિવ્યાંગોને રોજગારીની જરૂર છે તેવા સૂર સાથે ભુજના સહયોગ હોલ ખાતે કચ્છ અંધ કલ્યાણ સમિતિના ઉપક્રમે પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સરકારી અંધશાળા નવચેતન અંધજન મંડળ અને કચ્છ વિકાસ ટ્રસ્ટમાં અભ્યાસ કરતા પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓને બ્રેઇન લેખન માટેની સ્લેટ સહિતની શૈક્ષણિક કીટનું વિતરણ દાતા મંચીબેન કેશવલાલ સંઘવી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. દાતા પરિવારના અશોકભાઈ સંઘવીનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ ડૉક્ટર ઝવેરભાઈ સંઘવી અધ્યક્ષ સ્થાનેથી છાત્રોને શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરી અભ્યાસમાં આગળ વધવા અનુરોધ કર્યો હતો. અતિથિ વિશેષ પદે પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે દિવ્યાંગો માટે કેન્દ્ર અને રાજ્ય સરકારનો અભિગમ હકારાત્મક છે. દિવ્યાંગોને લગતા પ્રશ્નોને સંગઠિત કરીને રજૂઆત કરાય તો તેનું નિરાકરણ થઈ શકે છે. મહામંત્રી એલિન ગઢવીએ જણાવ્યું હતું કે દશેક વર્ષથી શાળાઓમાં સંગીત શિક્ષકોની ભરતી બંધ છે, તેને પુનઃ ચાલુ કરવી જોઈએ. મંત્રી રતિલાલભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે જાગૃતિ આવવાથી ઘણા દિવ્યાંગો શિક્ષણ અને તાલીમ મેળવે છે, એ તાલીમબદ્ધ દિવ્યાંગોને આજીવિકા મળે એ સરકારે સુનિશ્ચિત કરવું જોઈએ. સ્વાગત પ્રવચન ઉપપ્રમુખ ફાધર જ્યોર્જ ઇલ્યુવકલ જ્યારે જીતુભાઈ શાહે આભાર વિધિ કરી હતી. આજે જેમ અમારા પ્રમુખશ્રીએ કહ્યું ને એમ હવે બ્લાઇન્ડ જે નેત્રહીન જે વિદ્યાર્થીઓ છે એને શું લખવા માટે અને વાંચવા માટે બ્રેઇલ લિપિનો ઉપયોગ કરવો પડે અને બ્રેઇલ લિપિ લખવા માટેની એક સ્પેશિયલ સ્લીટ બનાવવામાં આવે ને સાધન બનાવવામાં આવે, એ બજારમાં ઉપલબ્ધ નથી હોતી. એટલે આપણે જો અહીંથી દાતા તરફથી વિતરણ કર્યું તો એ લોકોને એ ઘરે એનો ઉપયોગ કરી શકે, એ લોકો એનું લેખન વાંચન કરી શકે. એટલે આવી અમે દિલ્હીથી સ્પેશિયલ જે કીટ જે બનાવે છે ત્યાંથી આપણે એ સ્લેટો મંગાવી છે. પોકેટ ફ્રેમ આવે છે, એ લોકો એકસાથે થેલામાં રાખીને પણ એ લોકો લેખન વાંચન કરી શકે એના માટેની એ પણ અમે કીટ આ કીટમાં એનો સમાવેશ કર્યો છે. એ બધું અમે શૈક્ષણિક કીટમાં આપવાના છીએ. અને અહીંયા કચ્છ વિકાસ ટ્રસ્ટ છે, પછી નવચેતન અંજન મંડળ અને સરકારી અંશાળા, એના બધા બાળકોને બોલાવ્યા છે અને એ બાળકો નેત્રહીન વિદ્યાર્થીઓ બધાને અમે એ કીટ આપવાના છીએ. આજે શૈક્ષણિક કીટ વિતરણનું આયોજન કરવાનું છે. અંજનો માટે ઉપયોગી એવી શૈક્ષણિક કીટનું વિતરણ થશે. આ 60 વર્ષ જૂની સંસ્થા છે અને જ્યારે કચ્છમાં અંજનો માટે કોઈ આગળ પડતું કામ નહોતું કરતું ત્યારે આ સંસ્થા ડૉક્ટર જોશી ગઢવી સાહેબ રતિલાલભાઈ વગેરે ભેગા થઈને શરૂ કરી અને કચ્છ આખામાં અંજનોને જાગૃત કર્યા, ઘણા નોકરીઓ અપાવી અને અંજનોના પ્રશ્નો હતા એને વાચા આપી ગવર્મેન્ટ સુધી જ્યાં જે એજન્સીની જરૂર ત્યાં સુધી પહોંચાડ્યા લોકોને અને એમની માટે સુવિધાઓ ઊભી કરી.